હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની। સૌથી પહેલાં આપણે 4 અને 5 મેનું કરંટ અફેર આ વિડીયોમાં જોશું। ત્યારબાદ 6 મેના કરંટ અફેરનો વિડીયો તમને અલગથી મળી જશે। તો જોઈએ દિન વિશેષ। તો 3 મે એટલે કે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે। કોના દ્વારા ઉજવવામાં આવે છે? તો યુનેસ્કો દ્વારા ઉજવવામાં આવે છે। તેનો ઉદ્દેશ શું છે? તો કે પ્રેસની સ્વતંત્રતાના મહત્ત્વને વિશ્વથી અવગત કરાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે। ખાસ યાદ રાખશું, જ્યારે કોઈ પણ દિવસ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઉજવાતો હોય અથવા તો રાષ્ટ્રીય કક્ષાએ ઉજવાતો હોય, જો તેની કોઈ થીમ હોય તો તે પરીક્ષાલક્ષી અગત્યની બની રહે છે। ખાસ કરીને ડીવાયએસઓ અને એસટીઆઈ જેવી પરીક્ષામાં તેની થીમ વારંવાર પૂછાતી હોય છે। તો વિશ્વ પ્રેસ સ્વતંત્ર દિવસ 3 મે 2020ની થીમ શું હતી? જર્નાલિઝમ વિથઆઉટ ફીચર ફોર ફેવર એની થીમ હતી। ખાસ યાદ રાખશું, જર્નાલિઝમ વિથઆઉટ ફીચર ફોર ફેવર એની થીમ હતી। જો પરીક્ષામાં તમને એવો ક્વેશ્ચન પૂછાય કે રાષ્ટ્રીય પ્રેસ સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવાય છે, તો 26 નવેમ્બર। મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં તમારાથી આવી ભૂલ થઈ શકે છે કે ભાઈ વૈશ્વિક દિવસ કયો છે અને રાષ્ટ્રીય દિવસ કયો છે, આ થોડું કન્ફ્યુઝન ઊભું થઈ શકે છે, એટલે આપણે બંને જોડે જ કરી નાખ્યા। 3 મે તો વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, એ જ રીતે 26 નવેમ્બર તો રાષ્ટ્રીય પ્રેસ સ્વતંત્રતા દિવસ। વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ કેના દ્વારા ઉજવવામાં આવે છે? તો યુનેસ્કો દ્વારા ઉજવવામાં આવે છે। શા માટે ઉજવવામાં આવે છે? તો કે પ્રેસની સ્વતંત્રતાનું મહત્ત્વ આખા વિશ્વને સમજાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે। અને આ વખતે 2020ની તેની થીમ શું હતી? તો જર્નાલિઝમ વિથઆઉટ ફીચર ફોર ફેવર એ 2020ની થીમ હતી। અને આ થીમ ભવિષ્યમાં આવનારી એસટીઆઈ ડીવાયએસઓ જેવી પરીક્ષામાં 100% ઉપયોગી સાબિત થશે જ। નેક્સ્ટ જોઈએ દિન વિશેષ છે ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર ડે 4 મે। ક્યારથી ઉજવવાની તેની શરૂઆત થાય છે? તો 1999થી તેની ઉજવવાની શરૂઆત થઈ છે। અને થોડા જ મહિનાઓ પહેલાંની ઘટના જોઈએ તો ઓસ્ટ્રેલિયામાં થયેલી દુર્ઘટનાના કારણે આ દિવસ ઉજવવાનું પછી વૈશ્વિક લેવલ ઉપર નક્કી થઈ ગયું। ઓકે, ખાસ ધ્યાન રાખશું, ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર ડે 4 મે 1999થી તે ઉજવાઈ રહ્યું છે। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ વ્યક્તિ વિશેષમાં છે ડૉક્ટર ઝાકિર હુસેન, કે જેમનો નિર્વાણ દિવસ છે 3 મે। ભારતના તેઓ ત્રીજા રાષ્ટ્રપતિ છે અને પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ છે। અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો। અને ક્લાસ 3ની પરીક્ષામાં સિમ્પલ અહીંયાથી ક્વેશ્ચન પૂછાઈ પણ ગયો છે કે ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિનું નામ જણાવો, તો કોણ આવશે? ડૉક્ટર ઝાકિર હુસેન। અને ભારતના તેઓ ત્રીજા નંબરના રાષ્ટ્રપતિ છે અને તેઓ હોદ્દા પર હતા ત્યારે જ તેમનું અવસાન થયું હોય તેવા રાષ્ટ્રપતિ છે। પરીક્ષામાં આવો પ્રશ્ન પણ પૂછાય છે કે હોદ્દા દરમિયાન મૃત્યુ પામનાર રાષ્ટ્રપતિનું નામ જણાવો, તો ડૉક્ટર ઝાકિર હુસેન। તો આજના વ્યક્તિ વિશેષમાં આપણે કોણે જોયા? 3 મે કોનો નિર્વાણ દિવસ છે? તો ડૉક્ટર ઝાકિર હુસેનનો નિર્વાણ દિવસ છે। ભારતના ત્રીજા રાષ્ટ્રપતિ, ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ અને ભારતના એવા રાષ્ટ્રપતિ કે જે હોદ્દા પર હતા એ સમયગાળા દરમિયાન તેમનું મૃત્યુ થયું હોય। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ અતુલ્ય સ્ટેરિલાઇઝર ડાયટ પુણે દ્વારા વિકસાવવામાં આવ્યું છે। અતુલ્ય સ્ટેરિલાઇઝર તમે અહીંયા જોઈ શકો છો ફોટોમાં, અહીંયા પૂર્ણ નામ પણ લખ્યું છે, માઇક્રોવેવ સ્ટેરિલાઇઝર અતુલ્ય। કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો ડિફેન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ટેકનોલોજી પુણે। ક્લિયર? ડિફેન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ટેકનોલોજી પુણે તેના દ્વારા વિકસાવવામાં આવ્યું છે। શા માટે વિકસાવવામાં આવ્યું છે? કે વાયરસને છૂટા પાડવા માટે આ માઇક્રોવેવ વિકસાવવામાં આવ્યું છે। ખાસ ધ્યાન રાખશું, કોવિડ-19 સામેની લડાઈ માટે ઘણા રાજ્યો દ્વારા સેનિટાઇઝર ટનલ વિકસાવવામાં આવી છે, ઘણા રાજ્યો દ્વારા વેન્ટિલેટર વિકસાવવામાં આવ્યા છે, ઘણા રાજ્ય દ્વારા એપ લોન્ચ કરવામાં આવી છે, કોઈ પહેલ શરૂ કરવામાં આવી છે, કોઈ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, કેન્દ્ર સરકાર દ્વારા પણ ઘણા બધા પ્રયત્ન કરવામાં આવ્યા છે। તો આવી ઘણી બધી બાબતો છે જે કોવિડ-19 સાથે સંકળાયેલી છે, તેમાંની એક આપણે જોઈએ છીએ અતુલ્ય સ્ટેરિલાઇઝર કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો ડિફેન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ટેકનોલોજી, ડિફેન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ટેકનોલોજી દ્વારા આ વિકસાવવામાં આવ્યું છે। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ સુરેશ એન પટેલ વિજિલન્સ કમિશનર તરીકે નિમણૂક પામ્યા। હવે ખાસ યાદ રાખજો મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિની કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર નિમણૂક થતી હોય તો ક્લાસ 3ની પરીક્ષા માટે તે ખૂબ જ અગત્યનું બની રહે છે। બિન સચિવાલય ક્લાર્ક 2019નું તમે પેપર જોયું હશે, તો એમાં 3 થી 4 પ્રશ્નો નિમણૂકને લગતા હતા કે ભાઈ રાજ્યપાલ કોણ બન્યા, અથવા તો કોઈ હોદ્દા પર કોણ આવ્યા, કોઈ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હોય, તો આ પ્રકારના પ્રશ્નો તમને જોવા મળે જ છે। તો આપણે ખાસ યાદ રાખશું, સુરેશ એન પટેલ શું બન્યા છે? વિજિલન્સ કમિશનર તરીકે તેમને નિમણૂક કરવામાં આવી છે।
CVC જેનું પૂર્ણ નામ શું થશે? સેન્ટ્રલ વિજિલન્સ કમિશન. CVC પૂર્ણ નામ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન. એના કમિશનર તરીકે કોની નિમણૂક થઈ છે? તો સુરેશ એન પટેલની તેના કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી છે. નેક્સ્ટ જોઈએ છીએ હોસ્પિટલ કેર એસોસિએટિવ રોબોટિક ડિવાઇસ નામનું સાધન કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો SCIR CMERI દ્વારા વિકસાવવામાં આવ્યું છે. ઓકે, સિમ્પલી આપણે યાદ રાખશું કે કયું સાધન વિકસાવવામાં આવ્યું છે. તો તમે અહીંયા ફોટો સાથે જોઈ શકો છો. પૂર્ણ નામ પણ છે હોસ્પિટલ કેર એસોસિએટિવ રોબોટિક ડિવાઇસ સાધન વિકસાવવામાં આવ્યું છે. ક્લિયર છે? નેક્સ્ટ ન્યૂઝ જોઈએ છીએ ક્રેડિટ રેટિંગ ઇન્ફોર્મેશન સર્વિસ ઓફ ઇન્ડિયા લિમિટેડ. અહીંયા જરા એસની જગ્યાએ સી ધ્યાનમાં લેવું. ક્રેડિટ રેટિંગ ઇન્ફોર્મેશન સર્વિસ ઓફ ઇન્ડિયા લિમિટેડ એ શું ઘોષણા કરી છે? તો કે ભારતને લોકડાઉન દરમિયાન 10 લાખ કરોડ રૂપિયા અથવા તો 700 રૂપિયા પ્રતિ વ્યક્તિનું નુકસાન થવાની સંભાવના છે. આ કોણે રજૂ કર્યું છે? તો ક્રેડિટ રેટિંગ ઇન્ફોર્મેશન સર્વિસ ઓફ ઇન્ડિયા લિમિટેડ. ફરી એકવાર રિપીટ કરું છું. ક્રેડિટ રેટિંગ ઇન્ફોર્મેશન સર્વિસ ઓફ ઇન્ડિયા લિમિટેડે ઘોષણા કરી છે કે આ લોકડાઉનના સમયગાળા દરમિયાન ભારતને કુલ 10 લાખ કરોડ રૂપિયા અથવા તો 700 રૂપિયા પ્રતિ વ્યક્તિનું નુકસાન થવાની સંભાવના છે. તો સિમ્પલ અહીંયાથી ક્વેશ્ચન આવી શકે છે કે કોના દ્વારા ઘોષણા કરવામાં આવી છે? તો ક્રેડિટ રેટિંગ ઇન્ફોર્મેશન સર્વિસ ઓફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ઘોષણા કરવામાં આવી છે. એવો પ્રશ્ન પૂછાઈ શકે છે કે શું ઘોષણા કરવામાં આવી છે? તો કે આ લોકડાઉન દરમિયાન ભારતને 10 લાખ કરોડ રૂપિયા અથવા તો પ્રતિ વ્યક્તિ 700 રૂપિયા નુકસાન થવાની સંભાવના છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ મહારાષ્ટ્ર રાજ્ય મફત સ્વાસ્થ્ય વીમો આપનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. ખાસ યાદ રાખશું કોવિડ-19ની લડાઈ સામે ઘણા બધા રાજ્યો પોતપોતાની રીતે ઉત્કૃષ્ટ પ્રયત્ન કરી રહ્યા છે. એમાં એક મહારાષ્ટ્ર રાજ્ય પણ છે કે મફત સ્વાસ્થ્ય વીમો આપનાર દેશનું પ્રથમ રાજ્ય કોણ બન્યું છે? તો મહારાષ્ટ્ર બન્યું છે. આ મહારાષ્ટ્ર રાજ્યની રાજધાની શું છે? તો મુંબઈ છે. રાજ્યપાલ કોણ છે? ભગતસિંહ કોશિયારી છે. અને મુખ્યમંત્રી કોણ છે? ઉદ્ધવ ઠાકરે છે. ઓકે, તો મહારાષ્ટ્ર રાજ્ય થોડું ચર્ચા માર્યું છે એટલે આપણે એની બેઝિક બાબતો જાણી. ખાસ યાદ રાખશું મહારાષ્ટ્ર રાજ્ય મફત સ્વાસ્થ્ય વીમો આપનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. એની રાજધાની મુંબઈ, મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે. પરીક્ષામાં સિમ્પલી વન લાઈન તમને પૂછાઈ જાય કે ભાઈ તાજેતરમાં કયા રાજ્યે મફત સ્વાસ્થ્ય વીમો આપનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે? તો મહારાષ્ટ્ર રાજ્ય આવશે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ ફેડ કપ હાર્ટ એવોર્ડ માટે સાનિયા મિર્ઝાને નામાંકિત કરવામાં આવ્યા છે. શેના માટે? તો ફેડ કપ હાર્ટ એવોર્ડ. ઓકે, એના માટે સાનિયા મિર્ઝા તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો. આ એવોર્ડ માટે તમને નામાંકિત કરવામાં આવે છે. આ એવોર્ડ માટે નામાંકિત થનાર પ્રથમ ભારતીય છે. સાનિયા મિર્ઝા કઈ રમત સાથે સંકળાયેલા છે? તો તમે અહીંયાથી અંદાજ મારી શકો છો કે ટેનિસ રમત સાથે સાનિયા મિર્ઝા સંકળાયેલા છે. બીજું સિમિલર સાઉન્ડ કરતું નામ આવે છે સાયના નેહવાલ, પરંતુ તેઓ બેડમિન્ટન સાથે સંકળાયેલા છે. ઘણીવાર મિત્રોને એમાં કન્ફ્યુઝન થતું હોય છે, તો ખાસ યાદ રાખશું સાયના નેહવાલ તો બેડમિન્ટન રમત સાથે અને સાનિયા મિર્ઝા તો એ ટેનિસ રમત સાથે. કેમ તાજેતરમાં સાનિયા મિર્ઝા થોડા ચર્ચામાં રહ્યા છે? તો ફેડ કપ હાર્ટ એવોર્ડ માટે સાનિયા મિર્ઝાને નામાંકિત કરવામાં આવ્યા છે અને નામાંકિત થનાર તેઓ પાછા પ્રથમ ભારતીય છે. એટલે આપણા માટે ગર્વની બાબત કહી શકાય અને પરીક્ષાલક્ષી પણ બાબત કહી શકાય. નેક્સ્ટ જોઈએ વન નેશન વન રેશન કાર્ડ. કુલ 5 નવા રાજ્યો જોડવામાં આવ્યા. હવે કુલ કેટલા રાજ્યો થયા છે? તો કુલ 17 રાજ્યો થયા છે. આખા દેશમાં રેશન કાર્ડમાં કોઈ પણ જગ્યાથી તેનો લાભ મેળવી શકાય છે. હવે કુલ 17 રાજ્યો થયા છે એટલે કે આપણે 17 રાજ્યોના નામ યાદ રાખવા ના જવાના હોય, પણ સિમ્પલી આપણે યાદ રાખવાનું હોય કે તાજેતરમાં વન નેશન વન રેશન કાર્ડ અંતર્ગત કુલ કેટલા રાજ્યો થયા? તો કુલ 17 રાજ્યો થયા કે 17 રાજ્યોમાં આ યોજનાનું અમલીકરણ થઈ ગયું છે. ઓકે, તો તમારે આંકડો જ અહીંયા યાદ રાખવાનો હોય કે અત્યારે 5 જોડા તો કુલ કેટલા રાજ્યો થયા છે? તો કુલ 17 રાજ્યો થયા છે. જ્યારે આ યોજના પાયલટ ધોરણે લાગુ કરવાની હતી ત્યારે માત્ર 4 રાજ્યો હતા. ત્યારે તમારે યાદ રાખવાનું આવતું હતું ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા. તો ત્યારે તમારે 4 રાજ્યોના નામ યાદ રાખવા પડતા હતા. પણ હવે તો 17 રાજ્યોમાં લાગુ પડી ગઈ છે એટલે માત્ર એટલું યાદ રાખશું કે આ 17 રાજ્યોમાં લાગુ થઈ છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ ILOએ ઘોષણા કરી છે કે વિશ્વની અડધી શ્રમિક આબાદી કોવિડ-19ના કારણે પોતાની આજીવિકા ગુમાવશે. ILO એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન, એમણે શું ઘોષણા કરી છે કે કોવિડ-19ના કારણે વિશ્વની અડધી શ્રમિક આબાદી કે જે મજૂર વર્ગ સાથે સંકળાયેલા છે
એમાંથી 50% જેટલા લોકો પોતાની શું ગુમાવી દેવાના છે, રોજગારી ગુમાવી દેશે, એવી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશને ઘોષણા કરી છે. તો થોડી માહિતી આપણે ILO વિશે મેળવીએ. ILOની સ્થાપના 29 ઓક્ટોબર 1919ના. તેનું વડું મથક છે સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે. વડું મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે તેનું વડું મથક આવેલું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. GI ટેગ. હવે થોડા 2 દિવસ અગાઉ પણ આપણે ચર્ચામાં રહેલા GI ટેગ વિશે માહિતી મેળવી હતી. આજે પણ આપણે GI ટેગ વિશે માહિતી મેળવવાની છે. તો થોડા ઘણા GI ટેગ જોઈ લઈએ જે અત્યારે ચર્ચામાં રહ્યા છે. કાશ્મીરી કેસર કાશ્મીરની છે. કાળા ચોખા મણિપુરના છે. પછી કડાલાઈ મીઠાઈ મગફળીની કેન્ડી છે કે જે તમિલનાડુની છે. ટેરાકોટા એટલે કે પકવેલી માટી કે જે ગોરખપુરની છે. એમાં જે નીચેના જે 3 છે એની તો આપણે ચર્ચા કરી ગયા હતા અગાઉના વિડીયોમાં. આજે એક નવું આવ્યું છે કાશ્મીરી કેસર. તો ખાસ યાદ રાખશો GI ટેગ. તો GIનું પૂર્ણ નામ શું છે? તો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એનું પૂર્ણ નામ છે. કેટલા વર્ષ માટે GI ટેગ આપવામાં આવે છે? તો 10 વર્ષ માટે GI ટેગ આપવામાં આવે છે. તેની શરૂઆત ક્યારથી કરવામાં આવી છે? તો તેની શરૂઆત વર્ષ 2004-05થી કરવામાં આવી છે. ક્યારથી શરૂઆત કરવામાં આવી છે? વર્ષ 2004-05થી તેની શરૂઆત કરવામાં આવી છે. ખાસ ધ્યાન રાખશું. તો GI ટેગ, આટલા GI ટેગ થોડા ચર્ચામાં છે, આપણે યાદ રાખશું. કાશ્મીરી કેસર તો કાશ્મીરની, કાળા ચોખા તો મણિપુરની, કડાલાઈ મીઠાઈ એટલે કે મગફળીની કેન્ડી તો તમિલનાડુની, ટેરાકોટા એટલે કે પકવેલી માટી તો ગોરખપુરની. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઉબરે આંગણવાડી. તમે અહીંયા ફોટોમાં નાના બેબીને જોઈ શકો છો. જે નાના બાળકો આંગણવાડીમાં જતા હોય એ માટે થઈને આ લોકડાઉનની પરિસ્થિતિમાં એવા બાળકો સુધી પહોંચવા માટે ગુજરાત સરકાર દ્વારા એક ઉત્કૃષ્ટ પહેલ શરૂ કરવામાં આવી છે. એનું નામ છે ઉબરે આંગણવાડી. ક્લિયર છે? ખાસ યાદ રાખશું. સિમ્પલી ક્વેશ્ચન પૂછી શકે કે ઉબરે આંગણવાડી કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. શા માટે શરૂ કરવામાં આવી છે? તો કે લોકડાઉનમાં બાળકો સુધી મદદ પહોંચાડવા માટે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. એટલે તમારે સિમ્પલી 2 પોઈન્ટ યાદ રાખવાની છે. ઉબરે આંગણવાડી યોજના તો ગુજરાત સરકાર દ્વારા અને આંગણવાડીમાં ભણતા બાળકો માટે મદદ પહોંચાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઇન્ટરનેશનલ બજેટ પાર્ટનરશિપ રિપોર્ટ આપ્યો છે. ઓકે, એમાં પ્રથમ ક્રમે રહ્યું છે ન્યૂઝીલેન્ડ, દ્વિતીય ક્રમે રહ્યું છે સાઉથ આફ્રિકા અને ભારત કયા ક્રમે રહ્યું છે? 53મા ક્રમે રહ્યું છે. જ્યારે આ પ્રકારના રિપોર્ટ બારે પડતા હોય તો આપણે ખાસ યાદ રાખવાનું કે પ્રથમ ક્રમે કોણ રહ્યું છે અને ભારત કયા ક્રમે રહ્યું છે. આ 2 બાબતો પરીક્ષાલક્ષી અગત્યની બની રહે છે. ઇન્ટરનેશનલ બજેટ પાર્ટનરશિપ રિપોર્ટ છે. એ રિપોર્ટની અંદર પ્રથમ ક્રમે ન્યૂઝીલેન્ડ, દ્વિતીય ક્રમે સાઉથ આફ્રિકા અને ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ છે 53. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. યુએનના રાજદૂત કાયમી પ્રતિનિધિ TS તિરુમૂર્તિ બન્યા છે. તમે એ ફોટોમાં જોઈ શકો છો. અગેન નિમણૂક પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે છે. યુએનના નવા રાજદૂત અથવા તો કાયમી પ્રતિનિધિ કોણ બન્યા છે? TS તિરુમૂર્તિ બન્યા છે ભારત તરફથી. ખાસ આપણે યાદ રાખશું. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. પ્રોફેસર BB લાલ ઇન્ડિયન રેડિસ્કોર્ડ નામની ઈ-બુકને પ્રહલાદસિંહ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવી. ક્લિયર છે? ખાસ યાદ રાખશું. આખી બુકનું નામ છે. આ બુક કોના દ્વારા, ઈ-બુક કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો પ્રહલાદસિંહ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઓકે, પરીક્ષામાં ખાસ કરીને બુક્સ અને એના ઓથર અને કોના દ્વારા લોન્ચ કરવામાં આવી આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. તો આપણે આટલી બાબતો યાદ રાખશું. આ એક ઈ-બુક છે, અહીંયા તમે ફોટોમાં જોઈ પણ શકો છો. ક્લિયર છે? નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઓકે, હવે કરંટ અફેર જોઈ લીધું. હવે કરંટ અફેર આધારિત આપણે ક્વિઝ જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 27 એપ્રિલ, 3 મે, 1 મે કે 2 મે? ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર ડેની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 24 એપ્રિલ, 3 મે, 4 મે કે 25 જૂન? તાજેતરમાં વિજિલન્સ કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? PN નરસિંહ, સુરેશ N પટેલ, પ્રમોદ કુમાર, TS તિરુમૂર્તિ. ઇન્ટરનેશનલ બજેટ પાર્ટનરશિપમાં ભારત કેટલામાં ક્રમે રહ્યું? 52, 53, છઠ્ઠા ક્રમે કે ત્રીજા ક્રમે? વર્તમાન કેટલા રાજ્યોમાં વન નેશન વન રેશન કાર્ડ યોજના લાગુ થયેલ છે? વર્તમાનમાં, સમગ્ર નથી પૂછ્યા, વર્તમાનમાં કેટલા રાજ્યોમાં લાગુ થયેલ છે? તો આ તો આજનું કરંટ અફેર પ્લસ આજની ક્વિઝ. જો તમને કરંટ અફેરની ક્વિઝ બંને ગમી હોય તો પ્લીઝ ક્વિઝના આન્સર કમેન્ટ કરવાનું રાખો. આપણે ટાર્ગેટ રાખીએ છીએ કે ડેલી 50 લોકો ક્વિઝના આન્સર કમેન્ટ કરે. આ ઉપરાંત જો તમે ડેલી મોક ટેસ્ટ આપવા માંગો છો તો તમે આ રીતે ટેલિગ્રામમાં ક્વિઝ 2020 સર્ચ કરી શકો છો. તો તમને આ ટાઈપનું ગ્રુપ જોવા મળશે. એમાં ડેલી 50 માર્કની મોક ટેસ્ટ લેવામાં આવે છે. તો તમે ડેલી 50 માર્કની મોક ટેસ્ટ આપી શકો છો. તો મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.